જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનનો પવિત્ર ઉત્સવ આવી રહ્યો છે અને આજે આપણે એક બહુ જ સુંદર વિષય પર ચર્ચા કરવાના છીએ. આપણે જોઈશું કે લૌકિક જગત કરતાં આ ઉત્સવ પુષ્ટિમાર્ગમાં કઈ રીતે સાવ અલગ પડે છે. બરાબર છે. રક્ષા ધરાવવાનો સચોટ સેવાક્રમ શું છે અને આ બધાની પાછળ કયો ગૂઢ ભાવ રહેલો છે એ આપણે આજે સમજવું છે. હવે જો લૌકિક જગતમાં તો બહેન પોતાના ભાઈના હાથે રાખડી બાંધે અને ભાઈ રક્ષા કરવાનો સંકલ્પ લે એ આપણે સૌ જાણીએ જ છીએ. હા, એ તો સામાન્ય રીતે આપણે બધે જોતા જ હોઈએ છીએ. સાચી વાત. પણ મને હંમેશા એક બહુ રસપ્રદ અને કદાચ થોડો ગૂંચવતો પ્રશ્ન થતો હોય છે. જી કહો ને. એટલે પ્રશ્ન એવો છે કે જે શ્રી ઠાકોરજી સમગ્ર બ્રહ્માંડના રક્ષક છે, જે સ્વયં સર્વશક્તિમાન છે, એવા પ્રભુને આપણે રક્ષા શા માટે ધરાવીએ છીએ? અરે વાહ, બહુ સરસ પ્રશ્ન છે. એટલે શું પ્રભુને જેના એક ઈશારે આખી સૃષ્ટિ ચાલે છે એમને આપણી રક્ષાની કે આ દોરાની ખરેખર કોઈ જરૂર છે ખરી? હા, બહુ જ વ્યાજબી પ્રશ્ન છે તમારો. અને સાચું કહું તો આ પ્રશ્નના જવાબમાં જ આપણા પુષ્ટિમાર્ગનો આખો સાર છુપાયેલો છે. અચ્છા. હા, કારણ કે ના, પ્રભુને આપણી રક્ષાની કોઈ જ જરૂર નથી. જો આપણે શ્રીજીને ઈશ્વર કે ભગવાન માનીને આ ઉત્સવ ઉજવતા હોઈએ ને તો આખી વાત જ ખોટી પડી જાય. બરાબર. પુષ્ટિમાર્ગમાં આપણે ભગવાનની રક્ષા કરવાની કોઈ એવી અશક્ત કે નાની કોશિશ નથી કરી રહ્યા. આ કોઈ શક્તિ આપવાની પ્રક્રિયા નથી જ. એટલે આ લૌકિક રક્ષાબંધન કરતાં સાવ જ અલગ ભાવ છે. બિલકુલ. આ તો શુદ્ધ અને નિર્મળ પ્રેમ વ્યક્ત કરવાની એક અદ્ભુત રીત છે. આપણે ત્યાં રક્ષાબંધન સાથે મુખ્યત્વે 3 ભાવો જોડાયેલા છે, જેમાં સૌથી પ્રધાન છે વાત્સલ્ય ભાવ. વાત્સલ્ય ભાવ એટલે શ્રી યશોદાજીનો ભાવ, રાઈટ? એકદમ સાચું. શ્રી યશોદાજીનો ભાવ. મને આ યશોદાજીના ભાવ વિશે થોડું વધુ સમજવું છે, કારણ કે આપણે ઘણીવાર કહીએ છીએ ને કે પ્રભુ આપણા માટે નંદ યશોદાના લાલા છે. હાજી. પણ આ વાત્સલ્ય ભાવ રક્ષાબંધનના સંદર્ભમાં કેવી રીતે કામ કરે છે એ થોડું સમજાવશો? ચોક્કસ. જો લૌકિક દુનિયામાં પણ એક માતાનું મનોવિજ્ઞાન તમે સમજો, દીકરો ગમે તેટલો મોટો થઈ જાય, ભલે ને તે આખા શહેરનો કોઈ મોટો અધિકારી હોય કે દેશનો કોઈ મોટો પાવરફુલ માણસ હોય. હા, માતા માટે તો એ બાળક જ રહેવાનો. એક્ઝેક્ટલી. માતા માટે તો એ હંમેશા એનો નાનકડો અને નાજુક લાલો જ રહે છે. સાચી વાત છે. માતાને હંમેશા એ જ ચિંતા હોય કે મારા દીકરાને કોઈની નજર ન લાગે, એ સુરક્ષિત રહે. બસ પુષ્ટિમાર્ગમાં પણ ભગવાનનું જે ઐશ્વર્ય છે, એટલે કે એમની જે અસીમ શક્તિ છે, તે ગૌણ બની જાય છે. ઓહો, એટલે શક્તિ ભૂલાઈ જાય છે અને માધુર્ય અથવા વાત્સલ્ય મુખ્ય રહે છે. યશોદાજીને ક્યારેય એવું નથી લાગતું કે મારો દીકરો તો ગોવર્ધન પર્વત ઊંચકવાવાળો ભગવાન છે. અરે વાહ. એમને તો બસ એ જ ચિંતા છે કે મારા લાલાને કોઈની નજર ન લાગી જાય. આ માતૃભાવની પરાકાષ્ઠા છે. આ વાત ખરેખર બહુ ઊંડી છે. એટલે કે આપણે પ્રભુનું ભગવાનપણું ભૂલીને એક માતાના હૃદયથી એમની ચિંતા કરીએ છીએ. હા, બસ એ જ પુષ્ટિમાર્ગ છે. પણ યશોદાજીના ભાવ સિવાય મેં ક્યાંક સાંભળ્યું છે કે દ્રૌપદીજીનો શરણાગતિનો ભાવ પણ આ ઉત્સવ સાથે જોડાયેલો છે. હા, ઘણા વૈષ્ણવો આ વાત કરતા હોય છે. તો આ બે અલગ અલગ ભાવો એકસાથે કેવી રીતે ચાલે? કારણ કે દ્રૌપદીજીએ તો પ્રભુને પોતાના રક્ષક માન્યા હતા ને? બરાબર પકડ્યું તમે. દ્રૌપદીજીનો પ્રસંગ આપણે સૌ જાણીએ જ છીએ. જ્યારે પ્રભુના શ્રીહસ્તમાં ઈજા થઈ હતી ત્યારે દ્રૌપદીજીએ પોતાના ચીરનો પાલો ફાડીને તરત જ પ્રભુના શ્રીહસ્ત પર બાંધ્યો હતો. હા, અને એ શરણાગતિના સ્વીકાર રૂપે પ્રભુએ ચીરહરણ વખતે તેમની રક્ષા કરી હતી? બિલકુલ. પણ અહીં એક બહુ મોટો ભેદ સમજવા જેવો છે. દ્રૌપદીજીનો ભાવ છે ને એ મર્યાદા ભક્તિનો વધારે છે, જ્યાં ભક્ત ભગવાનને રક્ષક માને છે. અચ્છા, એટલે મર્યાદા ભક્તિમાં ઐશ્વર્ય મુખ્ય છે? હા, જ્યારે આપણો માર્ગ પુષ્ટિમાર્ગ છે, જેમાં યશોદાજીનો વાત્સલ્ય ભાવ જ સર્વોપરી છે. પુષ્ટિમાર્ગીય સેવા પ્રણાલિકામાં આપણે દ્રૌપદીજીના પ્રસંગને એક ઐતિહાસિક સ્મૃતિ તરીકે ચોક્કસ આદર આપીએ છીએ. પણ સેવાનો મુખ્ય ભાવ તો વાત્સલ્ય જ રહે છે. બરાબર. જ્યારે આપણે શ્રીજીને રક્ષા ધરાવીએ છીએ ત્યારે આપણા હૃદયમાં મુખ્ય ભાવ તો શ્રી યશોદાજીનો જ હોય છે. હા, હવે આ વાત એકદમ સ્પષ્ટ થઈ ગઈ. પણ આ બે સિવાય ત્રીજો ભાવ કયો છે? ઘણા ભગવદીઓ અવારનવાર
એ વાત પણ કરતા હોય છે કે પુષ્ટિ માર્ગમાં શ્રી સુભદ્રાજીનો બહેનભાવ પણ ગવાય છે. હા, આ મારો ખૂબ જ પ્રિય વિષય છે. આપણું જે કીર્તન સાહિત્ય છે તેમાં આ ભાવ કઈ રીતે વર્ણવવામાં આવ્યો છે? જુઓ, પુષ્ટિમાર્ગીય કીર્તન સાહિત્ય એ આપણો બહુ મોટો અમૂલ્ય ખજાનો છે. તેમાં કવિ આશ કરણજીનું એક અત્યંત મધુર કીર્તન છે જે સાક્ષાત દર્શન કરાવે છે. અરે વાહ! કયું કીર્તન છે? કીર્તનના શબ્દો કંઈક આવા છે: બહેન સુભદ્રા રાખી બાંધત, બલ અરુશ્રી ગોપાલ કે, કનક થાલ અક્ષત ભરી, કુમકુમ તિલક કરત નંદલાલ કે. ઓહો, બહુ જ સુંદર શબ્દો છે. હા, અને આ પંક્તિઓ માત્ર ગાવા માટે નથી. આ એક આખું ચિત્ર ઊભું કરે છે. તમે કલ્પના કરો કે શ્રી સુભદ્રાજી એક સુવર્ણના થાળમાં એટલે કે કનક થાલમાં કંકુ અને અક્ષત લઈને ઊભા છે. હા. તેઓ પોતાના બંને ભાઈઓ શ્રી બલરામજી અને શ્રી ગોપાલને અત્યંત પ્રેમપૂર્વક તિલક કરે છે. અને પછી રક્ષા ધરાવે છે. બિલકુલ. ત્યારબાદ બંનેના શ્રીહસ્ત પર રક્ષા બાંધે છે અને મોતીની માળા ઓવારીને ભાઈઓની આરતી ઉતારે છે. એટલે જ્યારે આપણે હવેલીમાં કે ઘરમાં રક્ષાબંધનના ઉત્સવમાં આ કીર્તનો ગાઈએ છીએ ત્યારે આપણે માત્ર યશોદાજી જ નહીં પણ સુભદ્રાજીના એ નિર્મળ બેનભાવથી પણ પ્રભુને રક્ષા અર્પણ કરી રહ્યા હોઈએ છીએ. સાચી વાત છે. આ કેટલો અદ્ભુત ત્રિવેણી સંગમ છે ભાવોનો. હા જ તો. પણ ચાલો ભાવની આ સુંદર દુનિયામાંથી થોડા પ્રેક્ટિકલ સેવાક્રમ તરફ આવીએ. ચોક્કસ. કારણ કે જો ભાવ સાચો હોય તો સેવાની રીત પણ સાચી હોવી જ જોઈએ. અને મને અને ઘણા વૈષ્ણવોને એક બહુ મોટી મૂંઝવણ હંમેશા રહેતી હોય છે. કઈ બાબતની મૂંઝવણ? શ્રાવણ સુદ 11 એટલે કે પવિત્ર એકાદશીએ આપણે શ્રી ઠાકોરજીને જે પવિત્ર ધરાવીએ છીએ ત્યાંનું રક્ષાબંધનના દિવસે શું કરવાનું? હા, આ પ્રશ્ન ઘણા વૈષ્ણવોને થતો હોય છે. એટલે જો પવિત્ર 11થી બિરાજે છે અને આપણે કહીએ છીએ કે પ્રભુના શ્રી અંગને શ્રમ ન પડવો જોઈએ તો શું આપણે રોજ રાત્રે ઉતારીએ અને સવારે પાછા ધરાવીએ? અને રક્ષા ધરાવતી વખતે પવિત્રા કાઢવાના કે નહીં? આ બહુ જ વ્યાવહારિક અને મહત્વનો પ્રશ્ન છે તમારો. ચાલો આ ગૂંચવણનો પૂરેપૂરો ઉકેલ આપણે સમજી લઈએ. જી. શ્રાવણ સુદ 11મા દિવસે શ્રીજીને પવિત્રા અર્પણ થાય છે અને નિયમ એવો છે કે આ પવિત્રા શ્રીજીના શ્રી અંગ પર રક્ષાબંધન સુધી બિરાજે છે. ઓકે, એટલે સળંગ બિરાજે છે. હા. હવે તમારા મનમાં જે શ્રમ પડવાની વાત છે તેનો ખુલાસો કરું. હા, કારણ કે એ બહુ જરૂરી છે સમજવું. પુષ્ટિ માર્ગમાં સેવાનો દરેક ક્રમ એટલી બારીકાઈથી ગોઠવાયેલો છે કે પ્રભુને લેશ માત્ર શ્રમ ન પડે. પવિત્રા અનસૂતરાવ કે રેશમી દોરાના અત્યંત કોમળ અને શ્રીજીના સ્વરૂપના માપ મુજબ જ સિદ્ધ કરવામાં આવે છે. બરાબર, એટલે એમને ધારણ કરાવવામાં કોઈ અગવડ ન પડે. બિલકુલ. અને રોજે રોજ શયન સમયે જ્યારે શૃંગાર મોટો કરવામાં આવે એટલે કે ઉતારવામાં આવે ત્યારે પવિત્રાનો ઉતાર થાય છે. પરંતુ બીજે દિવસે સવારે શૃંગારમાં ફરીથી પવિત્રા ધરાવવામાં આવે છે. ઓકે, એટલે કે પવિત્રા રોજ રાત્રે મોટા થાય અને સવારે ફરી ધરાવાય છે. હાજી. તો પછી રક્ષાબંધનના દિવસે જ્યારે આપણે રક્ષા ધરાવવાની હોય ત્યારે શું થાય? શું આપણે એ સમયે પવિત્રા કાઢી લઈએ છીએ? ના, અહીં જ ખાસ ધ્યાન રાખવાનું છે. રક્ષાબંધનના દિવસે સૌથી મોટો નિયમ એ છે કે શ્રીજી પવિત્રા ધારણ કરેલી અવસ્થામાં જ રક્ષા ધરાવે છે. અચ્છા, એટલે કે રક્ષા ધરાવતી વખતે પવિત્રા ઉતારવાના હોતા નથી? બિલકુલ નહીં. પવિત્રા એ 11નો ઉત્સવ છે જે પૂનમ સુધી ચાલે છે અને પૂનમનો પોતાનો ઉત્સવ રક્ષાબંધન છે. એટલે બંને એક સાથે શ્રી અંગ પર બિરાજે છે. હા, તો બહુ સુંદર વાત કહી તમે. તો પછી આ બંનેનો પવિત્રા અને રક્ષાનો અંતિમ ઉતાર ક્યારે થાય છે? આખો ક્રમ કેવી રીતે પૂર્ણ થાય છે? રક્ષાબંધનના દિવસે રાત્રે જ્યારે શયન દર્શનનો સમય થાય ત્યારે શયન શૃંગાર કરતી વખતે જ આ ઉત્સવ પૂર્ણતા તરફ જાય છે. અને અહીં એક બહુ સુંદર બારીકાઈ છે હો. કેવી બારીકાઈ? શયન સમયે પ્રભુના શ્રીહસ્તના કાંડા પર, જેને આપણે પહોંચી કહીએ છીએ, ત્યાં બાંધેલી રક્ષા એમ જ રહેવા દેવામાં આવે છે. અરે વાહ! એ ઉતારવામાં નથી આવતી? અને જે પવિત્રા હોય છે તેનો અંતિમ ઉતાર કરવામાં આવે છે. બહુ જ અદ્ભુત ક્રમ છે આ. હા, આ રીતે 11થી શરૂ થયેલી પવિત્રાની સેવા પૂનમના શયન સમયે ખૂબ જ શાસ્ત્રોક્ત અને ભાવપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. આ ક્રમની પાછળનું કારણ ખરેખર અદ્ભુત છે. પહોંચી પરની રક્ષા પ્રભુ સાથે જ રહે, કારણ કે એ સીધી વાત્સલ્ય અને સ્નેહનું પ્રતીક છે.
બિલકુલ સાચી વાત છે તમારી. હું તમામ વૈષ્ણવોને ખાસ વિનંતી કરીશ કે આ ક્રમ હંમેશા યાદ રાખે, જેથી સેવામાં કોઈ ચૂક ન થાય. હવે આ સેવાક્રમ સમજ્યા પછી ચાલો આપણે માનસી સેવા દ્વારા હવેલીમાં જઈએ. હા, ચોક્કસ. મને એ જાણવામાં બહુ રસ છે કે આજના દિવસે હવેલીમાં શ્રી ઠાકોરજીનો શૃંગાર કેવો હોય છે અને એની પાછળનું શું કારણ છે. હવેલીમાં રક્ષાબંધનનો ઉત્સવ એટલે એક અનેરો જ ઉમંગ હોય. આ દિવસે શ્રીજીનો વિશેષ ઉત્સવી શૃંગાર થાય છે. હા, પ્રભુને મલમલના કસુંબલ એટલે કે ઘેરા લાલ રંગના વસ્ત્ર ધરાવવામાં આવે છે. સાથે ગુલેનાર એટલે કે લાલ ગુલાબી આભાવાળો પીછવાડા અને મસ્તક પર છજ્જેદાર પાઘ બિરાજે છે. એક મિનિટ. અહીં મને એ વિચાર આવે છે કે આ લાલ કે કસુંબલ રંગ જ શા માટે? શું શ્રાવણ મહિના સાથે કે આ ઉત્સવ સાથે લાલ રંગનો કોઈ ખાસ સંબંધ છે ખરો? હા, ચોક્કસ સંબંધ છે. પુષ્ટિમાર્ગમાં રંગોનું બહુ મોટું મહત્વ છે. કસુંબલ રંગ એ અનુરાગ એટલે કે ઘનિષ્ઠ પ્રેમનું પ્રતીક છે. ઓહો. રક્ષાબંધન એ પ્રેમ અને સ્નેહનો ઉત્સવ છે, તેથી યશોદાજીના અનુરાગને દર્શાવવા આ રંગ પસંદ કરાય છે. અને બીજું? હા, બીજું કારણ શું? બીજું, શ્રાવણ મહિનામાં આકાશ વાદળોથી ઘેરાયેલો હોય. વાતાવરણ થોડું શ્યામ અને ગંભીર હોય. ત્યારે પ્રભુના શ્રી અંગ પર લાલ રંગના વસ્ત્રો એક અદ્ભુત તેજ અને પ્રસન્નતા ફેલાવે છે. વાહ, શું સુંદર વિચાર છે. હા, અને પાઘ ઉપર ચંદ્રિકા, શીરપેચ, કલગી, શીશફૂલ જેવા આભૂષણોનો ભવ્ય શૃંગાર થાય છે. અને જો પીછવાઈની વાત કરું તો પાછળ સિંહાસન પર બાફટાના કલાબતુના કામવાળી સુંદર પીછવાઈ ધરાવાય છે. હા, બાફટા અને કલાબતું થોડા ભારે શબ્દો છે. વૈષ્ણવોની જાણકારી માટે હું થોડું સરળ કરી દઉં કે બાફટા એટલે એક પ્રકારનું અત્યંત મુલાયમ અને મૂલ્યવાન રેશમ અને સૂતરનું મિશ્રણવાળું કાપડ, બરાબર ને? હા, બિલકુલ સાચું. અને કલાબતું એટલે સોના ચાંદીના તારનું ઝીણું ભરતકામ કે જરીનું કામ. હા, એકદમ. આટલો ભવ્ય અને વજનદાર લાગતો શૃંગાર પણ પ્રભુને લેશ માત્ર શ્રમ ન પડે એ રીતે જ સિદ્ધ કરાયો હોય છે. એ જ તો પુષ્ટિમાર્ગની સુંદરતા છે ને. સાચી વાત. તો શૃંગાર પછી હવેલીમાં રક્ષા ધરાવવાની જે વિધિ થાય છે એ કેવી રીતે થાય છે? વિધિની શરૂઆત કંકુના અષ્ટદલથી થાય છે. એક થાળીમાં કંકુથી સુંદર અષ્ટદલ એટલે કે 8 પાંખડીવાળું કમળ રચવામાં આવે છે. તેમાં અક્ષત અને ચુન્નીની આરતી તૈયાર રાખવામાં આવે છે. અચ્છા, આ ચુન્નીની આરતી વિશે થોડું સમજાવશો? કારણ કે આપણે સામાન્ય રીતે તો દીવાની આરતી જોતા હોઈએ છીએ. હા, આ એક બહુ જ પુષ્ટિમાર્ગીય બારીકાઈ છે. ચૂન એટલે લોટ કે પાવડર, જેમ કે ચણાનો લોટ કે ઘઉંનો લોટ. બરાબર. એમાં કંકુ કે હળદર ભેળવીને તેનાથી આરતી થાય છે. આપણે લૌકિકમાં નજર ઉતારવા માટે જે રીતે વસ્તુઓ વાપરીએ છીએ ને, તેવું જ આ છે. પણ દીવાને બદલે ચૂન શા માટે? કારણ કે પ્રભુના શ્રીઅંગ પાસે સીધો અગ્નિ કે ભારે ધાતુનો દીવો લઈ જઈએ તો તેમને તાપ લાગે, શ્રમ પડે. યશોદાજીનો ભાવ એવો છે કે મારા લાલાને જરા પણ ગરમી ન લાગવી જોઈએ. ઓહો, કેટલી ઝીણવટભરી દરકાર. હા, એટલે આ કોમળ અને શીતળ ચૂનની આરતીનો ઉપયોગ થાય છે. અદ્ભુત. પ્રભુને શ્રમ ન પડે તેની આટલી બધી ચિંતા. આ બધું જાણીને તો સેવાનો આનંદ બમણો થઈ જાય છે. પછી રક્ષા ધરાવવાનો ક્રમ શું હોય છે? પછી પ્રભુને દંડવત પ્રણામ કરી 2 વાર તિલક અને અક્ષત કરવામાં આવે છે. ત્યારબાદ સૌથી પહેલા પ્રભુના જમણા શ્રીહસ્તમાં 2 જગ્યાએ રક્ષા ધરાવાય છે. કઈ 2 જગ્યાએ? એક ઉપર બાજુબંધના સ્થાને અને બીજી કાંડા પર એટલે કે પોચી પર. એ જ રીતે પછી ડાબા શ્રીહસ્તમાં પણ 2 જગ્યાએ રક્ષા ધરાવાય છે. અને સ્વામિનીજીને? હા, ત્યારબાદ શ્રી સ્વામિનીજીને પણ રક્ષા ધરાવવામાં આવે છે. અને અંતે યુગલ સ્વરૂપને એક રક્ષા ખાસ ભેટ તરીકે અર્પણ કરવામાં આવે છે. વાહ, આખો માહોલ કેવો દિવ્ય થતો હશે. હા, આ સમયે હવેલીમાં શંખનાદ થાય, ઝાલર વાગે, પખવાજ અને ઝાંઝના નાદ સાથે કીર્તનિયાઓ મધુર સ્વરમાં કીર્તનોનું ગાન કરતા હોય છે. ખરેખર, કાનમાં એ પખવાજનો નાદ અને આંખો સામે શ્રીજીનું એ મનોહર સ્વરૂપ સાક્ષાત ગોકુળમાં હોવાનો અનુભવ કરાવે. બિલકુલ. આ માનસી સેવા જ આપણા માટે મોટો ઉત્સવ છે. અને જ્યાં આવો મંગલ ઉત્સવ હોય ત્યાં પ્રભુ માટે સિદ્ધ થતી ભોગ સામગ્રી પણ એવી જ દિવ્ય હશે. કારણ કે ઋતુ શ્રાવણની છે, તો આમાં સામગ્રીમાં શું વિશેષતા હોય છે? સામગ્રીમાં પણ ઋતુ અને પ્રભુના આરોગ્યનો પૂરો ખ્યાલ રખાય છે.
રક્ષા ધરાવતી વખતે પ્રભુને ગુલાબકટલીનો ભોગ અર્પણ કરવામાં આવે છે. ગુલાબકટલી એટલે શું? ગુલાબકટલી એટલે ગુલાબની પાંદડીઓમાંથી સિદ્ધ થતી એક અત્યંત સુગંધિત અને શીતળ સામગ્રી. ત્યારબાદ રાજભોગમાં જલેબી, દૂધ અને બિલસારું જેવી સામગ્રીઓ ધરાવાય છે. બિલસારું વિશે થોડું કહેશો? બિલસારો એક પરંપરાગત પુષ્ટિમાર્ગીય સામગ્રી છે જે ખાંડ, લોટ અને ઘીના મિશ્રણમાંથી બનેલી એક પ્રકારની મીઠી વાનગી છે. આ ઉપરાંત ઉત્સવ ભોગમાં મોહનથાળ, સુખડી અને ખાસ સંધાણાની વાટ સિદ્ધ થાય છે. સંધાણાની વાટ એટલે અથાણા કે મુખવાસ ટાઈપની સામગ્રી ને? હા, બિલકુલ. શ્રાવણ મહિનામાં ભેજવાળું વાતાવરણ હોય ત્યારે પાચનતંત્ર થોડું નબળું પડે. હા, એ તો છે. તો યશોદા માતા વિચારે કે મારા વાલાએ આટલો બધો ઉત્સવનો ભારે ભોગ આરોગ્યો છે તો તેને પચવામાં ભારે ન પડે એટલે તેને પાચક સામગ્રી એટલે કે સંધાણા પણ સાથે ધરાવાય છે. આ છે પુષ્ટિમાર્ગની વૈજ્ઞાનિક અને ભાવનાત્મક સમતુલા. વાહ! એક માતાની ચિંતા સામગ્રીમાં પણ સ્પષ્ટ દેખાય છે. હાજી. આ તો થઈ હવેલીની ભવ્ય સેવા. પણ આપણા પુષ્ટિમાર્ગમાં ઘણા ભગવદીઓ એવા છે જેમના ઘરમાં શ્રી ઠાકોરજી બિરાજે છે. તો ઘરમાં સેવા કરતા વૈષ્ણવોએ આજના દિવસે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ? ઘર સેવા માટે સૌથી પહેલો નિયમ તો એ છે કે પોતાના ગુરુઘરની સેવા પ્રણાલિકા અને જે વલ્લભકુળ બાલક પાસેથી બ્રહ્મ સંબંધ લીધો હોય તેમની આજ્ઞાને જ અનુસરવું. બરાબર. જો તમારી ઘર સેવામાં રક્ષા ધરાવવાની પ્રણાલિકા હોય તો શ્રીજીને ઉત્સવ ભાવથી વસ્ત્ર અને શૃંગાર ધરાવો, કંકુ અક્ષતથી તિલક કરો અને પ્રેમપૂર્વક રક્ષાર્પણ કરો. પણ અહીં એક અત્યંત અગત્યની સાવચેતી રાખવાની છે. હા, આ પોઈન્ટ પર હું પણ કંઈક કહેવા માંગતો હતો. જી, કહો ને. મને લાગે છે કે સામાન્ય દુનિયામાં તો બહેનો એવી હરીફાઈ કરતી હોય છે કે મેં મારા ભાઈ માટે હીરાવાળી કે સોનાના જાડા તારવાળી સૌથી મોંઘી રાખડી લીધી. હા, લૌકિકમાં એવું બહુ ચાલે છે. પણ જો આપણે એવું પ્રભુ સાથે કરવા જઈએ, જો આપણે દેખાડા માટે કઠોર ધાતુની રાખડી લાવીએ તો એ ભક્તિ નહીં પણ પ્રભુ માટે એક સજા બની જાય. ખરું ને? શ્રીઅંગને એનાથી શ્રમ પહોંચી શકે. 100% સાચી વાત કરી તમે. પુષ્ટિમાર્ગમાં પ્રદર્શન માટે કોઈ જગ્યા જ નથી. રક્ષા કેટલી મોંઘી છે, તેમાં કેટલું સોનું કે મોતી છે તેના કરતાં તમારો ભાવ વિશેષ મહત્વનો છે. એટલે રક્ષા એકદમ કોમળ હોવી જોઈએ. બિલકુલ. રક્ષા સુવાળી, રેશમી કે સુતરાઉ દોરાની હોવી જોઈએ. તેમાં કોઈ એવી કઠોર ધારદાર વસ્તુ કે જડબાતોડ ધાતુ ન હોવી જોઈએ જેનાથી પ્રભુના શ્રી અંગને અડચણ થાય કે જરા પણ છોલાઈ જવાનો શ્રમ પહોંચે. હા, શ્રીજીને સુખ પહોંચાડવું એ જ આપણી સેવાનું લક્ષ્ય હોવું જોઈએ. આપણી વસ્તુ આપણને ગમે કે સુંદર દેખાય એ કરતાં શ્રીજીને અનુકૂળ રહે, તેમને શ્રમ ન પડે એ સૌથી વધારે મહત્વનું છે. સાદી રેશમી દોરાની કોમળ રક્ષા હશે પણ જો હૃદયમાં યશોદાજી જેવો નિર્મળ ભાવ હશે ને તો મારો લાલો એ સહર્ષ સ્વીકારી લેશે. આ વાત ખરેખર હૃદયમાં ઉતારવા જેવી છે. વૈષ્ણવો, સેવામાં પ્રભુનું સુખ જ આપણું લક્ષ્ય હોવું જોઈએ. બરાબર. હવે આ ઉત્સવની ચર્ચા કરતા કરતા મને પુષ્ટિમાર્ગીય સેવાક્રમની એક બીજી અદ્ભુત બલિહારી યાદ આવે છે. કઈ બલિહારી? અહીં ક્યારેય કોઈ ઉત્સવ પર પૂર્ણવિરામ નથી મુકાતો. એક ઉત્સવ પૂરો થાય કે તરત જ બીજા મહાન ઉત્સવના દ્વાર ખુલી જાય છે. રક્ષાબંધન પછી તરત જ શું થાય છે? અરે, બિલકુલ સાચું કહ્યું તમે. પુષ્ટિમાર્ગ તો નિત્ય નવોત્સવનો માર્ગ છે. હા. જો તો રક્ષાબંધનનો ઉત્સવ જેવો પૂર્ણ થાય એટલે રાત્રે શયન દર્શન પછીથી જ હવેલીમાં શ્રીકૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓનો શંખનાદ ફૂંકાઈ જાય છે. ઓહો, રાત્રે જ? હા, આજના જ દિવસથી હવેલીઓમાં જન્માષ્ટમીના ગીત, ધોયપદ અને વધાઈ ગાવાનો મંગલ પ્રારંભ થઈ જાય છે. સાથે જ જન્માષ્ટમીની ભવ્ય સામગ્રીઓ સિદ્ધ કરવા માટે ભટ્ટી પૂજન પણ શરૂ થઈ જાય છે. એટલે કે વાતાવરણમાં જે ઉમંગ છે તે રક્ષાબંધનથી લઈને સીધો જન્માષ્ટમી તરફ વહેવા લાગે છે? હા, એક ઉત્સવમાંથી બીજા ઉત્સવનો આનંદ. અદ્ભુત. ક્યાંય કોઈ અટકાવ નહીં, બસ આનંદ જ આનંદ. આજના આ સત્સંગમાં આપણે પુષ્ટિમાર્ગીય ભાવો, કીર્તન સાહિત્ય અને હવેલીની આટલી સુંદર પ્રણાલિકાઓને સમજ્યા. જી. આ બધું જાણીને અને સમજીને મને એક બહુ ઊંડો અને કદાચ આપણી ભક્તિને ઢંઢોળી નાખે એવો વિચાર આવે છે. કેવો વિચાર? આજના દિવસે આપણે પ્રભુને રક્ષા ધરાવીએ છીએ. આપણે યશોદાજીના ભાવથી એમના કલ્યાણની કામના કરીએ છીએ. પણ શું આ બધું જોયા પછી
આપણે આપણા અંતરમાં, આપણા પોતાના હૃદયમાં પણ કોઈ રક્ષા બાંધવાની જરૂર નથી? આ વિચાર બહુ જ ગહન છે તમારો. આપણે સામાન્ય રીતે લૌકિક દુનિયામાં ભગવાન પાસે એવું જ માંગતા હોઈએ છીએ ને કે પ્રભુ મારી રક્ષા કરજો, મારા વેપારની રક્ષા કરજો, મારા સ્વાસ્થ્યની રક્ષા કરજો. હા, આપણે આપણો જ સ્વાર્થ જોતા હોઈએ છીએ. પણ જો આપણે પુષ્ટિ માર્ગમાં છીએ તો આપણી માંગણી બદલાવી જોઈએ. બસ, હું એ જ કહેવા માંગતો હતો. આજના દિવસે જ્યારે આપણે પ્રભુને રક્ષા ધરાવીએ છીએ, ત્યારે આપણે પ્રભુ પાસે એ પ્રાર્થના નથી કરવાની કે મારું ઘર બચાવજો કે મારી સંપત્તિ બચાવજો. તો શું માંગવું જોઈએ? એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ તરીકે અંતરના ઊંડાણમાંથી એ પ્રાર્થના કરવાની છે કે હે મારા શ્રીજી, આખા જગતની રક્ષા કરવાની શક્તિ તો તમારામાં છે જ, પણ મારા પર એવી કૃપા કરજો કે મારી સેવા બચાવજો, મારો પુષ્ટિભાવ બચાવજો. બહુ જ સુંદર વાત. આ કળિયુગની ભાગદોડમાં ક્યાંય મારું મન ભટકી ન જાય, કોઈ દેખાડામાં ન અટવાઈ જાય અને તમારા ચરણોનો મારો દૃઢ આશ્રય ક્યારે ન છૂટે તેવી મને બુદ્ધિ આપજો. કારણ કે આપણે એ સમજવાનું છે કે એક વૈષ્ણવ માટે શ્રીજીનો આશ્રય જ સૌથી મોટી રક્ષા છે. સાચી વાત. જો એમના ચરણાબિંદોનો આશ્રય હશે તો દુનિયાની કોઈ તાકાત આપણા પુષ્ટિભાવને ડગાવી નહીં શકે. બિલકુલ. આ અંતિમ પ્રાર્થના માત્ર શબ્દો નથી, પણ દરેક વૈષ્ણવના જીવનનો મૂળ મંત્ર બની રહેવી જોઈએ. શ્રીજીનો આશ્રય અને એમની સેવાનો અધિકાર જ આપણું સર્વસ્વ છે. એ જ આપણી સૌથી મોટી સુરક્ષા કવચ છે. આ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.